गुजरात बेस्ड इलेक्ट्रिक टू व्हीलर निर्माता कंपनी आर्या ऑटोमोबाइल्स घरेलू बाजार पोताना नवा इलेक्ट्रिक मोटरसाइकल आर्या कमांडर नी लॉन्च करवानी एक योजना बनावी रही छे। नमस्कार दर्शक मित्रों, खबर छे .com नी अंदर हूँ दृष्टि आप सबनुं स्वागत करू छु। दर्शक मित्रों, स्टाइलिश बाइक कोने न गमे अने जो आपणा बजेट नी अंदर मळी जाय पूछू। आजे आपणे एवी ज एक मोटर बाइक विशे वात करवाना छे। तो देश नी अंदर इलेक्ट्रिक वाहनों की संख्या में वधारो थई ज रह्यो छे अने खास करी टू व्हीलर सेगमेंट में ग्राहकों खूब दिलचस्पी पण लई रह्या छे। हवे ग्राहकोनो आज रुझाव जोता नवी नवी ब्रांड्स पोताना मॉडल्स पण बहार पाड़ी रही छे। गुजरात बेस्ड इलेक्ट्रिक टू व्हीलर निर्माता कंपनी आर्या ऑटोमोबाइल्स घरेलू बाजार पोताना नवा इलेक्ट्रिक मोटरसाइकल आर्या कमांडर नी लॉन्च करवानी एक योजना बनावी रही छे। एक जानकारी अनुसार आ बाइक ने आवता महीना सुधी बजार मां लॉन्च थई जशे। तो चलो जाणीए कि आ इलेक्ट्रिक बाइक मां शुं खासियत छे। तो आर्या कमांडर एक कंपनी के जे आवुं क्रूजर बाइक जेवुं लुक अने डिजाइन आपवा जई रही छे। हवे आ पहेली नजर मां ज रॉयल इन्फिल्ड नी एक खूब प्रसिद्ध बाइक थंडरबर्ड नी आपणने याद अपावे छे, कारण के आ बाइक एना जेवुं देखाय छे। હવે કંપનીએ આમાં સ્પ્લિટ કુશન સીટ, પેસેન્જર ફૂટરેસ્ટ અને ડિજિટલ ઇન્સ્ટ્રુમેન્ટ પણ નાખ્યા છે। રાઉન્ડ શેપ એલઈડી હેડલાઇટ અને ફ્યુઅલ ટેન્કની નીચે બેટરી અને ઇલેક્ટ્રિક મોટરનું સેક્શન પણ આપવામાં આવ્યું છે। હવે કંપનીએ એલઈડી ટેલ લાઇટની સાથે એલઈડી ટર્ન સિગ્નલ લેમ્પ્સ પણ આપ્યા છે। હવે બાઇકના જે બીજા કમ્પોનન્ટ્સ છે અને એની ચર્ચા કરીએ તો આમાં 70 ઇંચનું અલોય વ્હીલ અને ટ્યુબલેસ ટાયર આપવામાં આવ્યું છે। ડીસી હબ ઇલેક્ટ્રિક મોટરથી ચાલવાવાળી આ ઇલેક્ટ્રિક બાઇકમાં કંપનીએ ડ્યુઅલ સસ્પેન્શન શોક ઓબ્ઝર્વ આપ્યું છે। હવે ક્લાસિક સ્ટાઇલવાળી આ બાઇકની અંદર 3 ડ્રાઇવિંગ મોડ્સ પણ આપવામાં આવ્યા છે, જેમ કે ઇકો, સ્પોર્ટ અને ઇન્સન આ નામોથી તે ઓળખાય છે। કંપનીનું કહેવું છે કે આ બાઇકનું કુલ વજન 135 કિલોગ્રામ છે। ચલો થોડી વાત કરીએ પાવર અને પર્ફોમન્સની। તો આર્યા કમાન્ડરે કંપનીમાં 4.4 KWH ની ક્ષમતા લિથિયમ ઇઓન બેટરીનો પેકનો ઉપયોગ થયો છે। હવે કંપની દાવો કરે છે કે આના 3000 વોલ્ટ ઇલેક્ટ્રિક મોટર 170 NM નો ટોર્ક જનરેટ કરશે। આ બાઇકની ટોપ સ્પીડ 90 કિલોમીટર પ્રતિ કલાક છે અને બાઇક સિંગલ ચાર્જમાં 125 કિલોમીટર સુધી ડ્રાઇવિંગ રેન્જ આપે છે। અને જ્યારે બેટરીની વાત આવે તો બેટરી ફૂલ થવામાં તેને 5 કલાકનો સમય લાગશે। આ ઇલેક્ટ્રિક બાઇકની અંદર GPS નેવિગેશન, એર કુલિંગ સિસ્ટમ, ડિજિટલ સ્પીડ મોટર, ઓટોમીટર, ટ્રીપ મીટર, બ્લૂટૂથ કનેક્ટિવિટી, જીઓ ફેસિંગ, USB ચાર્જિંગ પોર્ટ અને લો બેટરી ઇન્ડિકેટર જેવા ફીચર્સ પણ અપાયા છે। હવે આ બાઇકની ખાસ વાત છે કે ઇમરજન્સી કોન્ટેક્ટ અલર્ટની સાથે ઓલ એન્ડ ક્રેશ સેન્સર પણ અપાયું છે, જે તમને કોઈ પણ આપાતકાલીન સ્થિતિમાં અલર્ટ કરશે। તો બસ રોયલ ઇન્ફિલ્ડ જેવું લુક અને ક્રુઝર જેવી સ્ટાઇલ અને જબરજસ્ત રેન્જ સાથે આ ઇલેક્ટ્રિક બાઇક આપણા બજારમાં ઉતરવાની છે। ફરીથી આપ સમક્ષ હાજર થઈશું, ત્યાં સુધી જોતા રહેજો ખબર છે .com।